નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। સાંજના મહત્વના હવામાન સમાચાર એ પહેલાં ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો। જાણો કડકડતી ઠંડી ક્યારથી શરૂ થશે, હવામાન વિભાગની મોટી આગાહી। રાજ્યમાં ઉત્તર પૂર્વના ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે હાલ વરસાદની કોઈ શક્યતા નથી। આ અંગે હવામાન વિભાગે વધુ જાણકારી આપતા જણાવ્યું હતું કે આગામી 5 દિવસ સુધી વાતાવરણ સૂકું રહેશે। લઘુત્તમ અને મહત્તમ તાપમાન યથાવત રહેવાની શક્યતા છે। જોકે અમદાવાદનું મહત્તમ તાપમાન 36 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે અને લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી આસપાસ નોંધાય છે। રાજ્યમાં ઉત્તર પૂર્વના ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે હાલ વરસાદની કોઈ શક્યતા નથી। આ અંગે હવામાન વિભાગે વધુ જાણકારી આપતા જણાવ્યું હતું કે આગામી 5 દિવસ સુધી વાતાવરણ સૂકું રહેશે। લઘુત્તમ અને મહત્તમ તાપમાન યથાવત રહેવાની શક્યતા છે। જોકે વરસાદનું મહત્તમ તાપમાન 36 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે અને લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી આસપાસ નોંધાય છે। ઉલ્લેખનીય છે કે મહત્તમ તાપમાન ઊંચું અને લઘુત્તમ તાપમાન ખૂબ નીચું હોવાના કારણે બેવડી ઋતુનો અહેસાસ થશે। વહેલી સવારે સૂકા અને ઠંડા પવનોને કારણે વહેલી સવારે ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે। જોકે હાલ તાપમાન યથાવત રહેશે, પરંતુ નવેમ્બર મહિનાથી તાપમાન ઘટવાનું શરૂ થઈ જશે અને ડિસેમ્બરથી કડકડતી ઠંડીનો અનુભવ થશે। હવામાન વિભાગનું અનુમાન છે કે ઓક્ટોબર અને નવેમ્બર મહિનો ટ્રાન્ઝેક્શન પીરિયડ છે, એટલે બેવડી ઋતુનો અનુભવ થશે। જાણો ક્યાં કેટલું તાપમાન। અમદાવાદનું લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી, વડોદરાનું લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી, ભુજનું મહત્તમ તાપમાન 21 ડિગ્રી, ડીસાનું લઘુત્તમ તાપમાન 21.7 ડિગ્રી, દીવનું લઘુત્તમ તાપમાન 20.3 ડિગ્રી, દ્વારકાનું લઘુત્તમ તાપમાન 24.3 ડિગ્રી, ગાંધીનગરનું લઘુત્તમ તાપમાન 16.8 ડિગ્રી, કંડલાનું લઘુત્તમ તાપમાન 23.6 ડિગ્રી, નાલિયાનું લઘુત્તમ તાપમાન 19.8 ડિગ્રી, ઓખાનું લઘુત્તમ તાપમાન 25.3 ડિગ્રી, પોરબંદરનું લઘુત્તમ તાપમાન 21 ડિગ્રી, રાજકોટનું લઘુત્તમ તાપમાન 22.3 ડિગ્રી, સુરતનું લઘુત્તમ તાપમાન 21.6 ડિગ્રી અને વેરાવળનું લઘુત્તમ તાપમાન 23.5 ડિગ્રી નોંધાયું છે। છેલ્લા એક સપ્તાહમાં લઘુત્તમ તાપમાનમાં 2 થી 3 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે। નવેમ્બર મહિનામાં તાપમાન વધુ ઘટશે। ખેડૂતોને થોડી રાહત થવાની સંભાવના છે। ઉલ્લેખનીય છે કે હાલ સૂકું વાતાવરણ છે, સૂકા પવનની અસર સ્કિન પર થઈ રહી છે, તો બીજી તરફ વાતાવરણ ચોખ્ખું હોવાના કારણે ખેડૂતોને રાહત રહેશે। ચોમાસું પાક તૈયાર થઈ ગયો છે, હવે શિયાળુ પાકનું વાવેતર કરવાની તૈયારી ચાલી રહી છે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ।